માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે હાઇપરલિંક એક્સેલમાં કઈ રીતે આપવી તેના વિશે શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. હાઇપરલિંક એટલે મિત્રો કોઈ પણ એક શીટ ઉપરથી ડાયરેક્ટ બીજી શીટ ઉપર કઈ રીતે જમ્પ કરવું તેના માટે અહીં હાઇપરલિંક આપી શકીએ. સપોઝ અહીં આપણે શીટ 1 છે, શીટ 2 ઉપર જવા માટે શીટ 2 ઉપર ક્લિક કરવું પડે, તેની જગ્યાએ ડાયરેક્ટ અહીં શીટ 1 ઉપર જ રહી ડાયરેક્ટ શીટ 2 ઉપર જમ્પ કરવું હોય તો હાઇપરલિંક આપવી પડે. તો અહીં શીટ 2 ટાઈપ કરું છું મિત્રો, શીટ 2 ટાઈપ કરું છું. હવે અહીં માઉસથી રાઈટ ક્લિક કરી હાઇપરલિંક, માઉસથી રાઈટ ક્લિક કરી હાઇપરલિંક આપવાનું છે. ત્યારબાદ અહીં લેફ્ટ સાઈડ પ્લેસ ઇન ધીસ ડોક્યુમેન્ટ, પ્લેસ ઇન ધીસ ડોક્યુમેન્ટ તેમાં શીટ 2 ઉપર ક્લિક કરવાનું છે. ઓકે કરશો એટલે મિત્રો અહીં હાઇપરલિંક અપાઈ ગઈ. હવે શીટ 2 પર જેવું ક્લિક કરીશ એટલે અહીં શીટ 2 મિત્રો ઓપન થઈ ગઈ. શીટ 1માં ઓલરેડી હાઇપરલિંક આપેલ છે, તેના પર શીટ 1 ઉપર ક્લિક કરીશ તો શીટ 1 ઓપન થઈ જશે. અહીં ફરી હું શીટ 3 ટાઈપ કરું, સપોઝ શીટ 3માં હાઇપરલિંક આપી છે તો અહીં લેફ્ટ અને રાઈટ ક્લિક કરી હાઇપરલિંક તેમાં પ્લેસ ઇન ધીસ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરી શીટ 3 ઓકે આપશો. જેવું શીટ 3 ઉપર ક્લિક કરીશ એટલે શીટ 3 મિત્રો ઓપન થઈ જશે. આ રીતે આપણે કોઈ પણ વેબસાઇટ ઓપન કરવી હોય, સપોઝ ગૂગલ વેબસાઇટ ઓપન કરવી છે તો ગૂગલ અહીં સિલેક્ટ કરી માઉસથી રાઈટ ક્લિક કરી હાઇપરલિંક, હાઇપરલિંક અહીં ઉપર પહેલો જ ઓપ્શન આપેલ છે એક્ઝિસ્ટિંગ ફાઇલ ઓર વેબ પેજ, એક્ઝિસ્ટિંગ ફાઇલ ઓર વેબ પેજ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં http google.co.in ટાઈપ કરી ઓકે આપશો. અહીં ગૂગલની અહીં લિંક આપી દીધી. હવે આ લિંક ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ વેબસાઇટ ગૂગલની મિત્રો ઓપન થઈ જશે. તો આ રીતે મિત્રો આપણે એક્સેલમાં હાઇપરલિંકનો ઉપયોગ કરી શકીએ. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો. નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.